गायत्री मंत्र साथे साथे, ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। गायत्री मंत्रना तूर अक्षरनी व्याख्या, संकट मा धैर्य। गायत्री महामंत्रनो चौथो अक्षर तूर आफतोमा अने आपत्तियोमा धैर्य धारण करवानु शिखवे छे। मुश्केलियोनी चिंता न करो। केटलाय लोको आपत्तियोथी एटला बधा भयभीत रहे छे के जात जातनी साची खोटी विटंबणाओनी कल्पना करी पोतानु जीवन त्रासमय बनावी दे छे। जो विचारपूर्वक समझवा मांगीए तो भूतकाळमां बनी गयेली घटनाओ अने भविष्यना डर के भय माटे व्याकુળ થવું નિરર્થક છે, પરંતુ આવી વ્યક્તિઓ સામાન્ય રીતે વર્તમાનને અવગણીને ભૂતકાળની ઘટનાઓના જ રોદણા રોયા કરે છે અથવા ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓની કલ્પના કરીને ડર્યા કરે છે। આ પ્રકારની પ્રવૃત્તિઓ બુદ્ધિના દેવાળાનો અને ડરપોકપણાનો જ પરિચય આપે છે। જૂની કે નવી કોઈ પણ આપત્તિ માટે ચિંતા કરવી બધી રીતે નુકસાનકારક છે। આમાં આપણી મોટા ભાગની શક્તિ વેડફાઈ જાય છે અને આપણે આપણી સમક્ષ ઉભેલી વર્તમાન સમસ્યાઓ ઉકેલવામાં પણ નિષ્ફળ જઈએ છીએ। મનમાં ઘર કરી ગયેલી દુઃખદ યાદો અને ડરામણા ભવિષ્યની આશંકાથી ઉત્પન્ન માનવ માત્રનું સત્યાનાશ વાળનાર તેની માનસિક શારીરિક તેમજ આધ્યાત્મિક શક્તિઓનો નાશ કરનાર દુષ્ટ મનોવિકાર ચિંતા જ છે। એકવાર આ માનસિક રોગના રોગી બની ગયા બાદ માનવી એમાંથી ઘણી મુશ્કેલીથી છુટકારો મેળવી શકે છે, કારણ કે વધુ સમય રહેવાથી આ કલ્પનાઓ ગુપ્ત મનમાં જટિલ માનસિક ભાવના ગ્રંથિની જેમ પડી રહે છે। આ કેન્દ્રમાંથી જ આપણી શારીરિક અને માનસિક ક્રિયાઓનું સંચાલન થાય છે। તેઓ પડી જવાથી ચિંતા નિરાશાનું રૂપ ધારણ કરી લે છે। આવી વ્યક્તિ નિરાશાવાદી બની જાય છે। તેનું સંપૂર્ણ જીવન નિરસ નિરુત્સાહી અને અસફળતાઓથી જ ભરેલું હોય છે। ચિંતાનો પ્રભાવ ચેપી રોગના જેવો ઝેરી હોય છે। જ્યારે આપણે ચિંતાતુર વ્યક્તિના સંપર્કમાં રહીએ છીએ ત્યારે આપણે પણ એ નિરાશાનું તત્વ ખેંચી લઈ આપણું જીવન પણ નિરુત્સાહી બનાવી દઈએ છીએ। કેટલીય વ્યક્તિઓ કહ્યા કરે છે, ભાઈ હવે હું થાકી ગયો છું, કંટાળી ગયો છું, હવે પરમાત્મા મને બચાવી લે તો સારું। તેઓ એવા રોદણા જ રોયા કરે છે। હું ઘણો અભાગ્યો છું, ગ્રહો અવળા છે, હું ગરીબ છું, હું તનતોડ મહેનત કરું છું પણ ભાગ્ય સાથ આપતું નથી। આવી ચિંતા કરનાર વ્યક્તિ એમ નથી જાણતી કે આ રીતે રોદણા રડવાથી આપણે આપણા હાથ વડે જ ભાગ્યને નંદવી રહ્યા છીએ। ઉન્નતિરૂપી ચાંદને કાળા વાદળોથી ઢાંકી દઈએ છીએ। એક સુપ્રસિદ્ધ વિદ્વાનનું કથન છે, આપના જીવનમાં અનેક પ્રકારની દુઃખદ કડવી તથા મનને ખૂંચતી યાદો દબાઈને પડી છે। તેમાં કેટલાય પ્રકારની બેવકૂફી અશિષ્ટતા મૂર્ખતા ભર્યા કાર્યો ભરેલા હોય છે। આપના મન મંદિરના દરવાજા તેમના માટે બંધ કરી દો। તેમની દુઃખભરી પીડા વેદના તથા હાહાકારનો કાળો પડછાયો વર્તમાન જીવન પર ન પડવા દો। મનના ઓરડામાં આ લાશોને ભૂતકાળના મળદાને દફનાવી દો। આવી જ રીતે મનનો એ ઓરડો પણ બંધ કરી દો જેમાં ભવિષ્ય માટેનો ખોટો ભય શંકાઓ તથા નિરાશાભરી કલ્પનાઓ ભરેલી છે। આ નહીં જન્મેલા ભવિષ્યને પણ મનની ઓરડીમાં દફનાવી દો। તમે માત્ર આજની ચિંતા કરો। મદમસ્ત ઉલ્લાસપૂર્ણ આજ આપની અમૂલ્ય સંપત્તિ છે, તે તમારી પાસે છે, તે આપનો મિત્ર છે। આજને ઓળખો, તેની સાથે ખૂબ રમો કૂદો મસ્ત રહો અને તેને વધુ ને વધુ આનંદમય બનાવો। આજ જીવિત ચીજ છે, આજમાં એ શક્તિ છે જે દુઃખદ ભૂતકાળને ધરબી દઈ ભવિષ્યના અંધકારના ખોટા ભયનો નાશ કરી શકે છે। આ કથનનો અર્થ એવો નથી કે ભવિષ્ય માટે કોઈ યોજના જ ન બનાવવી કે કંઈ વિચારવું જ નહીં।
अर्थ एटलो ज छे के आवनारी काल माटे व्यर्थ चिंता करवाथी आपणो हेतु सरशे नहीं, पण पोतानी समग्र बुद्धि, कुशळता, तर्क अने उत्साहथी आजना कार्यने सर्वोत्तम बनाववा सन्निष्ठ प्रयत्नो करवाथी आ हेतु पार पड़शे। जो आपणे आजनुं काम कर्तव्य समझी संपूर्ण एकाग्रता अने लगनथी पूरुं करिए तो आपणे कालनी चिंता करवानी जरूर नहीं रहे। आ रीते तमे उज्ज्वल भविष्य बनावी शको छो। ख्रिस्ती धर्ममां एक प्रार्थना आवे छे जेनो थोड़ोक अंश आ प्रमाणे छे। हे प्रभु, मने आजनुं भोजन आपो, मारी आज समृद्ध बनावो। याद राखो के आ प्रार्थनानो स्पष्ट अर्थ ए छे के आजे मने भोजन, आनंद तथा समृद्धि आपो। आमां न तो वीती गयेल काल बाबते फरियाद छे के न तो आवनारी काल माटे याचना के डर छे। आ प्रार्थना आज एटले के वर्तमाननुं महत्व स्पष्ट करे छे। जो आपणे आजने आदर्श बनावीए, तेनो वधु ने वधु आनंद लूटीए तो आपणुं भविष्यनुं जीवन जाते ज उन्नत बनशे। हजारो वर्ष पूर्वे एक गरीब तत्ववेत्ता एवा वेरान पर्वतीय प्रदेशमां फरता हता, ज्यां लोकोनो जीवन निर्वाह घणी मुश्केलीओथी थतो हतो। एक दिवस एमणे स्थानिक निवासीओने एकठा कर्या અને નાનકડું પ્રવચન આપતા જણાવ્યું, કાલની ચિંતામાં રત આત્માઓ, કાલની ચિંતા, ભય અને અંધકારમાં સોનેરી વર્તમાનને શા માટે હોમી રહ્યા છો? કાલ તેની જાતે પોતાની ચિંતા કરશે। જો તમે આજ સર્વોત્તમ આનંદ, સંતોષ અને આદર્શ રીતે પૂરી કરશો તો તે શ્રેષ્ઠ જ છે। પરમેશ્વર જાતે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવાના પ્રયત્નોમાં રત છે। મહાપુરુષ ઈસુએ કહ્યું છે, કાલની ચિંતા ન કરો, પરંતુ આનો વાસ્તવિક અર્થ ઘણા ઓછા લોકો જાણે છે। કાલની ચિંતા ન કરો, તમે કહેશો કે એ કઈ રીતે શક્ય છે? અમારે કુટુંબ છે, એમાં બાળકોનું શિક્ષણ, કપડાં, ભોજન નિર્વાહની મૂંઝવણો છે, થોડા વર્ષોમાં બધાને પરણાવવાના છે, પૈસા એકઠા કર્યા વિના કેવી રીતે કામ ચાલશે? અમારે વીમા પોલિસીમાં પૈસા રોકવા જોઈએ, આજે નોકરી પર છીએ, કાલે તે છૂટી પણ જાય, આજે તંદુરસ્ત છીએ, કાલે બીમાર પડીએ તો કઈ રીતે કામ થાય, ગળપણમાં અમારું શું થશે? આ પ્રકારની વાતો ઠીક છે, એક વિચારશીલ મગજમાં આવા વિચાર આવવા જોઈએ। મારો મત છે કે તમે કાલને શક્તિશાળી બનાવવા, યોગ્ય, સ્વસ્થ અને આર્થિક રીતે સંપન્ન બનવા માટે નવી યોજનાઓનો અમલ કરો। ભાવિ જીવન માટે શક્ય એટલી બધી જ તૈયારી કરો। પરિશ્રમ, વેપાર, મિલનસાર સ્વભાવ વગેરેથી સમાજમાં આપનું સ્થાન બનાવો, પણ ચિંતા ન કરો। યોજના બનાવી, દૂરદર્શિતાનો પરિચય આપી તેને પૂરી કરવી એ એક વાત છે અને ચિંતા કરવી એ બીજી વાત છે। ચિંતાથી હાથમાં શું આવશે? ઉલટું જે રહી સહી તાકાત અને માનસિક સ્વસ્થતા છે તે પણ નાશ પામશે। ચિંતા તમારા ઉત્સાહ, શક્તિ અને આનંદને પાંગડા બનાવી દેશે। જે મુશ્કેલીઓ અથવા અવરોધોને તમે તમારી પોતાની શક્તિથી સરળતાથી જીતી શકતા હતા તે તમને પહાડ જેવા મોટા દેખાશે। ચિંતા આપની સામે એક એવો અંધકાર ઉત્પન્ન કરશે જેનાથી પરમાત્માએ આપના અંગ પ્રત્યંગમાં છુપાવેલા ગૂઢ શક્તિ કેન્દ્રોનું આપને જ્ઞાન જ નહીં થાય। યુદ્ધ, બીમારી, દેવાળું કે દુઃખદ મૃત્યુના અંધકારમય રુદનમાં શુભ ચિંતન અને અશુભ ચિંતનમાં માત્ર આ જ ફરક છે। કાર્યકારણના ફળોને તર્કની કસોટીએ ચકાસે તે વિચાર શુભ વિચાર છે, તે દૂરનું જુએ છે અને કેવા કાર્યથી ભવિષ્યમાં કેવું ફળ મળશે તેનો ક્યાસ કઢી ભાવિ ઉન્નતિની યોજનાઓ બનાવે છે। સર્જનાત્મક વિચાર ભવિષ્ય નિર્માણમાં જૂની ભૂલની સજાના કડવા અનુભવો અને સંસારની અડચણોને ધ્યાનમાં રાખીને આપણી ઉન્નતિ માટે યોજનાઓ આપી શકે છે। શુભ ચિંતનમાં છુપાયેલા સાંસારિક અનુભવોના બળે ઉત્સાહ અને આશાના ફુવારા ઉડે છે। કાર્યનિષ્ઠા અને સાહસનું બળ જન્મે છે। આ જ શક્તિ અને કૌશલ્યનો પવિત્ર યોગ છે। કામથી ગભરાઈને નાસી જવાનો નહીં, પણ કોયડાઓ ઉકેલી
अपूर्व सहन शक्ति नो परिचय आपवानु विधान छे। खराब विचारधारानी शरूआत ज डर अने गभराट थी थाय छे। मुश्किलियो आवी रही छे, आपणे न करेलू काम करवू पड़शे। पैसा तथा साधनो आपणी पासे नथी, शुं करवू? आवी फालतू कपोल कल्पनाओ शक्ति अने उत्साहनो नाश करी दे छे। मानसिक संतुलन नाश पामे छे। इच्छा शक्ति अने मनोबळ पाछली भूलोनी यादथी अने दुखद अनुभवोथी नाश पामे छे। पश्चाताप अने आत्मग्लानीना अंधकारमां आवी व्यक्ति पोतानी रही सही शक्ति पण गुमावी दे छे। आ खराब कल्पनाओ चिंता जेवी राक्षसीना ज संतानो छे। आजकाल पागलो माटेना दवाखानामां मानसिक रोगना एवा दर्दीओ आवे छे जेमाना मोटा भागना चिंताना भारने लीधे ज मगज गुमावी बैठा होय छे। તેમના મનમાં વીતેલા જીવનના ભયાનક દુર્ઘટનાપૂર્ણ ભૂતકાળનો હૃદયદ્રાવક હાહાકાર કલ્પના અને મૂંગું રુદન હોય છે। પ્રિયજનના મૃત્યુનો આઘાત પીડાયુક્ત અને અસહ્ય વેદના ભર્યો હોય છે। હજારો લાખો રૂપિયાના નુકસાનનું દુઃખ હોય છે। સમાજ દ્વારા થયેલી માનહાનિની પીડા હોય છે। સમાજ, અધિકારીઓ, જળ રૂઢિઓ કે પોલીસ દ્વારા આચરાયેલા અત્યાચાર વિરુદ્ધનો વિદ્રોહ હોય છે। કેટલાય એવા જડ તથા નિરાશાવાદી થઈ ગયા હોય છે, જાણે કે તેમના આનંદનું ઝરણું સુકાઈ ન ગયું હોય। આ અનુભવોના આધારે તેઓ ભવિષ્યના ભયથી ઉત્પન્ન દુષ્ટ પ્રવૃત્તિઓના શિકાર બને છે। પોતાની પ્રતિકૂળતાના ખરાબ વિચારો તેમના અંતઃકરણની ઉત્તમમાં ઉત્તમ યોજનાઓને ક્ષણભરમાં ધૂળમાં મેળવી દે છે। તેઓ માનવીની માનસિક શક્તિઓનો નાશ કરી ચિંતામાં ફસાવી દેનાર ભયંકર મહારાક્ષસ છે। ચિંતા એ ભયનું પ્રથમ સંતાન છે। આ યાદો અને અંધકારમય ભવિષ્યના ડરામણા સ્વપ્નોનું દ્વંદ યુદ્ધ માનસિક રોગના રૂપમાં પ્રગટ થાય છે। કોઈને ન કહેવાય અને ન સહેવાય તેવી આશંકાઓ, ખરાબ ચિંતાઓ તથા ખરાબ કલ્પનાઓ માનસિક રોગોના રૂપમાં પ્રગટ થઈને જ રહે છે।